चैप्टर नंबर 5 हिसाबी समीकरण अने धंधाना व्यवहारो भाग बेनी अंदर एक प्रकरण आवशे खूब ज महत्वनो वार्षिक हिसाबो। ये वार्षिक हिसाबो बनावा माटे त्रण खाता तैयार करवा पड़े, वेपार खातु, नफा नुकसान खातु अने पाको सर्वेयु। एमां जे पाको सर्वेयु छे ए पाका सर्वेयाना मुख्य बे अंगो छे। पाको सर्वेयु छे एना मुख्य बोलो केटला अंगो छे? पहेलो अंग एने कहेवाय मूड़ी देवा अने बीजो अंग छे एने कहेवाय मिलकत लेना। पाका सर्वेयामां कोई पण व्यवहारनी शुं असर थाय छे ए आ प्रकरणनी अंदर एनी असरो आपवामां आवेली छे। एना माटेनुं हिसाबी समीकरण छे। हिसाबी समीकरण ए बराबर सी प्लस एल। हिसाबी समीकरण ए बराबर ए एटले शुं थाय? मिलकत। ए एटले बोलो शुं थाय? सी एटले शुं थाय? अने एल एटले शुं थाय? मिलकतोने अंग्रेजीमां कहेवाय असेट। मिलकतोने अंग्रेजीमां कहेवाय असेट। असेट एटले शुं थाय? मिलकत। मूड़ी ने अंग्रेजी में कहवाई कैपिटल। मूड़ी ने बोलो शू कहवाई? अने जवाबदारी ने कहवाई लायबिलिटी। असेट इज इक्वल टू कैपिटल प्लस लायबिलिटी। आ हिसाबी समीकरण हमेशा संतुलित रहे। हमेशा केव रहे? संतुलित रहे। एटले एनो मतलब शू? हिसाबी समीकरण ए बराबर सी प्लस एल छे। संतुलित रहे एनो मतलब शुं थाय? कोई पण व्यवहार थाय एने कारणे आ समीकरण बदलाय नहीं। दाखला तरीके अहींया 5 रूपया वधे तो आ बाजू पण 5 रूपया वधे। अहींया 5 रूपया घटे तो सामे पण 5 रूपया घटे। घणी वार एवुं थाय अहींया 5 वधे अहींया ने अहींया 5 घटे तो संतुलित थयुं के न थयुं कहेवाय? धारो के अहींया होय 50 रूपया बराबर 50, अत्यारे संतुलित छे। अहींया 5 वधे अने 5 घटे, 5 वधे अने 5 घटे, संतुलित ज रह्युं कहेवाय के न कहेवाय? शुं काम? 50 + 5 55 - 5 आ तो 50 छे ज। सेम आ बाजू प्लस 5 थाय के माइनस 5 थाय एक बाजू ज असर थाय। टूंकमां हिसाबी समीकरण केवुं रहे? संतुलित। एमां कोई फेरफार थतो नथी। दाखला गणवा माटेना 8 नियमो याद राखवाना छे। पहेलो नियम, मालिक धंधामां शुं करे? मूड़ी लावे। मालिक धंधा में मूड़ी लावे तो एनी आमदन शुं थाय? रोकड़ खाते उधार से मूड़ी खाते। रोकड़ा वधे के घटे? तो रोकड़ वधे। रोकड़ ने धंधा नी शुं कहेवाय? मिलकत वधी। रोकड़ खाते उधार ते मूड़ी खाय। रोकड़ वधे साथे साथे शुं वधे? मूड़ी। तो सामे शुं वधी? मूड़ी। एटले एमां प्लस थयुं, सामे शेमां प्लस थयुं? सीमां। एटले बंने बाजु सरखो वधारो थयो तो हिसाबी समीकरण जे छे संतुलित ज रहेशे। पहेलामां समज पड़ी? मालिक रोकड़ा लावे तो रोकड़ वधे, रोकड़ ने शुं कहेवाय? अने मूड़ी लावे एटले मूड़ी वधे। मालिक धंधामांथी शुं करे? रोकड़ा उपाड़ी जाय तो रोकड़, रोकड़ घटे એટલે મિલકત ઘટે। રોકડા ઉપાડી જાય તે જે મૂડી લાવેલો હોય એ મૂડી પણ શું થાય? ઘટે। રોકડ ઘટે મૂડી ઘટે એટલે એ માંથી માઇનસ, સી માંથી પણ માઇનસ, બંને બાજુ સરખી અસર થઈ। પહેલામાં સમજાણું દરેકને? ચલો બીજું, માલની
खरीदी કરવામાં આવી કેટલી રીતે ખરીદી થાય પહેલી માલની રોકડેથી ખરીદી કરો તો એની આમનોન શું થાય खरीद खाते उधार से रोकड़ खाते खरीदी करो तो माल आवे के माल जाए माल आवे तो उधार माल आवे એટલે માલ સ્ટોક વધે માલ સ્ટોક ને શું કહેવાય રોકડે થી ખરીદી કરો રોકડ આવે કે રોકડ જાય રોકડ વધે કે રોકડ ઘટે રોકડ ઘટે સમીકરણ ની એક બાજુ જ અસર થઈ અહીંયા જો બરાબર પછી ની આ બીજી બાજુ કોઈ અસર થઈ એટલે મિલકત વધે છે અને મિલકત ઘટે છે એટલે હિસાબી સમીકરણ આપણું કેવું રહે સંતુલિત એની પછી હવે ખરીદી કેવી કરવામાં આવે મિલકતની ઉધાર ખરીદી કરો તો એની આમદન શું થાય સોરી માલની ઉધાર ખરીદી કરો તો આમદન શું થાય ખરીદ ખાતે ઉધાર તે વ્યક્તિના એ વ્યક્તિ દેવાદાર હોય કે લેણદાર લેણદાર પહેલું ચેપ્ટર પારિભાષિક શબ્દ દેવાદાર કોને કહેવાય જે વ્યક્તિને આપણે માલનું ઉધાર વેચાણ દેવાદારનું બીજું નામ શું અને ગ્રાહક દેવાદાર ને શું કહેવાય આપણી દુકાને કોઈ ગ્રાહક આવે એની પાસેથી આપણે ખરીદી કરીએ એનો શું કરીએ વેચાણ તો દેવાદાર એટલે ગ્રાહક અને લેણદાર એટલે વેપારી આપણે વેપારી પાસેથી શું કરીએ ખરીદી તો માલની ઉધાર ખરીદી કરીએ તો એની આમદન શું થાય ખરીદ ખાતે ઉધાર તે લેણદાર ખાતે જમા લેણદાર ને ધંધા માટે શું કહેવાય દેવ માલની ખરીદી કરીએ ઉધાર એટલે માલ સ્ટોક આવે માલ સ્ટોક વધે માલ સ્ટોક એટલે મિલકત મિલકત વધે સામે દેવું વધે દેવું એટલે કે કોણ લેણદાર દેવું એટલે કોણ લેણદાર એટલે દેવું થાય તો દેવાદાર એટલે શું થાય દેવું એટલે આપણે પૈસા દેવાના કે પૈસા લેવાના દેવું એટલે પૈસા શું થાય પછીનો નંબર કેટલામો આવ્યો પાંચ ચાર મિલકતની ખરીદી કરવામાં આવે કેટલી રીતે હેલો મિલકત ખરીદો મિલકત આવે કે મિલકત જાય મિલકત વધે રોકડેથી ખરીદી બાકી રહી ગયા માલનું વેચાણ રોકડેથી હવે માલનું વેચાણ ઉધાર વેચાણ કરેલું છે માલનું શું કરેલું છે વેચાણ કરો તો માલ સ્ટોક વધે કે માલ સ્ટોક ઘટે એટલે માલ સ્ટોક ઘટે માલ સ્ટોક ને શું કહેવાય મિલકત માલ સ્ટોક ને શું કહેવાય બીજું શું વધે દેવાદાર ઉધાર વેચાણ કરો ને એની આમનું દાવી થાય દેવાદાર ખાતે ઉધાર તે વેચાણ ખાતે લેણું એટલે પૈસા શું થાય લેવા ખરીદીની આમદન શું થાય ખરીદ ખાતે ઉધાર તે લેણદાર ખાતે અને વેચાણની આમદન શું થાય દેવાદાર ખાતે ઉધાર તો માલનો અહીંયા શું કરવામાં આવેલું છે ઉધાર વેચાણ કરવામાં આવે એટલે શું વધે દેવાદાર શું વધે દેવાદાર ને બીજા શબ્દોમાં શું કહેવાય લેણું દેવાદાર ને બીજા શબ્દોમાં શું કહેવાય તો લેણું વધે લેણું એટલે શું કહેવાય મિલકત લેણું એટલે શું કહેવાય અને માલ સ્ટોક ઘટે મિલકતની ખરીદી કરવામાં આવે કઈ રીતે ખરીદી કરી મિલકત ખરીદો મિલકત આવે કે મિલકત જાય મિલકત વધે કે ઘટે મિલકત વધે રોકડેથી ખરીદી કરો રોકડ આવે કે રોકડ જાય રોકડ જાય તો રોકડ ઘટે સમીકરણની એક બાજુ જ અસર થઈ મિલકત વધી મિલકત ઘટી રોકડ ને મિલકત જ કહેવાય મિલકત વધી મિલકત ઘટી પેલી બાજુ અસર થતી હવે મિલકત ની કઈ રીતે ખરીદી કરી ઉધાર ખરીદી કરી તો મિલકત વધે કે મિલકત ઘટે મિલકત વધે કઈ રીતે ખરીદી કરી ઉધાર ખરીદી કરો
तो शू वधे? उधार खरीदी करो तो शू वधे? उधार खरीदी करो तो देव शू थाय? वधे। अने उधार वेचाण करो तो लेणो वधे। लेणो एटले एने शू कहेवाय? मिलकत। उधार खरीदी करो तो देवू वधे, उधार वेचाण करो तो, उधार खरीदी करो तो देवू शू काम वधे? उधार खरीदी करी तो आपणे नाणा आपी दीधा, અત્યારે એપા ભવિષ્યમાં દેવાના, ભવિષ્યમાં દેવાના એટલે દેવું વધે। ઉધાર શું કર્યો? વસ્તુ વેચી દીધી, નાણાં મળી ગયા, ભવિષ્યમાં લેવાના, લેવાના એટલે લેણું વધે, અને લેણું એટલે સમજાય છે। એની પછીનો નંબર 5, મહેસૂલી ખર્ચા। એક તો ચૂકવી દઈએ અને બીજું ચૂકવવાના, મહેસૂલી ખર્ચા ચૂકવી દઈએ એટલે ખર્ચા ચૂકવી દઈએ, રોકડ આવે કે રોકડ જાય? રોકડ જાય એટલે રોકડ વધે કે ઘટે? રોકડ ઘટે। રોકડને શું કહેવાય? રોકડ ઘટે। ખર્ચ ચૂકવીએ એટલે આપણી એટલી મૂડી ઘટે, ખર્ચ થાય તો આપણી એટલી મૂડી શું થાય? એના કરતા વિરુદ્ધ, આવક થાય તો મૂડી શું થાય? ખર્ચ થાય તો મૂડી ઘટે, અને આવક થાય તો મૂડી વધે। ખર્ચો કરીએ તો આપણી પાસે મૂડી હોય એ શું થાય? ઘટે। અને આવક થાય તો આપણી પાસે મૂડી હોય એ શું થાય? ખર્ચ રોકડમાં ચૂકવ્યો, રોકડ જાય, રોકડ ઘટે અને મૂડી ઘટે, બંને બાજુ અસર થઈ, ઘટે અને ઘટે। હવે હું શું કીધેલું છે? ચૂકવવાનો ખર્ચ છે એટલે મૂડી તો ઘટે જ, ચૂકવી દીધો હોય તો રોકડ ઘટે, પણ આમાં શું કીધું છે? ચૂકવવાનો। અત્યારે ચૂકવવાના છે? ક્યારે ચૂકવવાના? ભવિષ્યમાં ચૂકવવાના એટલે ભવિષ્યમાં દેવાના, ભવિષ્યમાં દેવાના એટલે દેવું વધે, સમજાય છે? ચલો, ખર્ચની પછી હવે શું છે? આવક। આવક થાય એ બે રીતે થાય, રોકડેથી આવક થાય અને આવક મળવાની। રોકડેથી આવક થાય તો રોકડ આવે કે રોકડ જાય? રોકડ વધે। રોકડ વધે એટલે મિલકત વધે, રોકડ વધશે એટલે મિલકત વધે, અને આવક થાય એટલે મૂડી પણ શું થાય? હવે અહીંયા કીધેલું છે આવક શું છે? મળવાની બાકી, મળવાની બાકી છે। આવક શું છે? મળવાની બાકી। આવક મળવાની બાકી હોય તો એ મળવાની બાકી આવકને શું કહેવાય? મિલકત। આવક અત્યારે મળી, બોલ અહીંયા રહ્યો, આવક છે તો એ આવક મળવાની બાકી છે। આવક શું છે? મળવાની બાકી છે। આવક મળવાની બાકી છે, આવક થાય એટલે શું વધે? મૂડી। આવક વધે એટલે શું થાય? મૂડી વધે। ખર્ચ થાય મૂડી ઘટે, આવક થાય મૂડી ઘટે, ખર્ચ થાય મૂડી ઘટે, આવક થાય મૂડી વધે। અહીંયા આવક મળી ગઈ છે કે મળવાની બાકી? અત્યારે નાણા મળશે, ક્યારે મળશે? ભવિષ્યમાં મળવાના, એટલે લેણું કહેવાય કે દેવું? લેણું કહેવાય એટલે મિલકત વધે। એની પછી ઉછીના લીધેલા નાણા, લોન લીધી હોય, લોન લીધી હોય તો એની આમનોન શું થાય? રોકડ ખાતે ઉધાર, તે લોન ખાતે રોકડ આવે કે રોકડ જાય? રોકડ આવે તો રોકડ સિલક શું થાય? રોકડ સિલક વધે। રોકડ સિલક વધે, લોન લીધી એટલે એના નાણા અત્યારે આપવાના કે ભવિષ્યમાં દેવાના? ભવિષ્યમાં દેવાના, દેવાના એટલે દેવું વધે। તો મિલકત, સોરી, લોન લીધી એટલે રોકડ આવે, રોકડ વધે, મિલકત વધે,
અને દેવું વધે. સૌથી છેલ્લું માલની અન્ય રીતે, માલની અન્ય રીતે જાવક એટલે ખરીદીમાં ખરીદી ઘટે એટલે આપણો માલ સ્ટોક શું થાય? માલ સ્ટોક ને શું કહેવાય? ખરીદી કરો તો સ્ટોક ઘટે, સોરી ખરીદી કરો તો સ્ટોક ઘટે કે વધે? વધે. અને વેચાણ કરો તો? ખરીદી કરો તો આવે, સ્ટોક વધે. વેચાણ કરો તો જાય, સ્ટોક ઘટે. અહીંયા છે માલની અન્ય રીતે જાવક, એટલે માલ જાય છે, માલ જાય છે એટલે માલ સ્ટોક, માલ સ્ટોક એટલે શું કહેવાય? મિલકત ઘટે. અને સામે માલની અન્ય રીતે જાવક ખર્ચ કહેવાય, અને ખર્ચ થાય એટલે મૂડી ઘટે. આમાં કોઈ અસર આવશે? કોષ્ટક સમજાયું? કોષ્ટક યાદ રાખવું પડશે તો આ પ્રકરણ આવડશે. આ કોષ્ટક યાદ રહેશે તો આ પ્રકરણની અંદર સમજ પડશે. આમાં કોઈ વસ્તુ નહીં આવડી હોય તો પૂછો, કોઈ વસ્તુ સમજાયેલી નહીં હોય તો. સમજાય છે? લખી નાખો.